તો આ લિસ્ટિંગનું પેજ છે ને, ના ડિટેલનું પેજ છે. તો તમે આટલે એક વેલ્યુ પાસ કરવા કરતા આ જે એક વેલ્યુ પાસ કરી છે એને આની અંદર શું મળે છે તમને, ક્લાસનો ઓબ્જેક્ટ જ મળે છે. પેલા એનિમલ ક્લાસનો ઓબ્જેક્ટ મળે છે. તો એ તમે આખો ઓબ્જેક્ટ જ પાસ કરી દો. તો આવું બધું કરીએ શું કામ આપણે? એનિમલ નો ઓબ્જેક્ટ અને આટલે આપણે પાસ કરીએ ધીસ ડોટ ઓબ્જેક્ટ, બરાબર. અને આટલેથી ઓબ્જેક્ટ ઇક્વલ્સ ટુ ડેટા ઓફ ઇન્ડેક્સ, બીકોઝ આમાં આપણને ઓબ્જેક્ટ મળે છે, આખો ઓબ્જેક્ટ જ પાસ થઈ ગયો. એ આમાં ઓબ્જેક્ટનું લિસ્ટ બધા ઓબ્જેક્ટ જાય છે વન બાય વન. ને ડેટા ઇન્ડેક્સમાં તમને પહેલા 0 નો ઓબ્જેક્ટ, 1 નો ઓબ્જેક્ટ, 2 નો ઓબ્જેક્ટ, હવે જેના પર ક્લિક કરેલો તેનો ઓબ્જેક્ટ મળી ગયો. એ ઓબ્જેક્ટ મેં નેક્સ્ટ પેજ પર પાસ કરી દીધો, ઓબ્જેક્ટ મળી ગયો. તો હવે આટલે હું ડાયરેક્ટ લખી શકું widget ડોટ ઓબ્જેક્ટ ડોટ શું છે ઇમેજ. તો જો આ પાસ થઈ ગયું. ઓકે, આ રીતે જોવા જાવ તો હવે બધું જ પાસ થઈ જશે ને. તો આ તમારું કામ ઈઝી થઈ ગયું. બધા ડેટા પાસ કરવાનું કામ નથી, ઓબ્જેક્ટ જ પાસ કરે. આ છે મોડેલનો ફાયદો. એટલે નોર્મલમાં નહીં થતે આ બધી વસ્તુ. આખો ઓબ્જેક્ટ જ પાસ કરી દીધો. જેના પર ક્લિક કરશો એનો ઓબ્જેક્ટ જ પાસ થઈ ગયો, એનો ડેટા પણ તમને મળે. હવે જો ડિઝાઇનિંગ નો પોઈન્ટ છે તો ફૂલ સ્ક્રીન કરવી પડે, હાઈટ વિડ્થ આપવી પડે. એવી રીતના કરો યાર. કન્ટેનરમાં એ ફેસિલિટી આવે છે કે જેટલી કન્ટેનરની સાઇઝ છે ને એટલી જ વિડ્થની ઇમેજ બની જાય ઓટોમેટિક. તો એ બંને જગ્યાએ આટલે પણ યુઝ કર્યો થશે અને આટલે પણ યુઝ થશે. કર્યો ટ્રાય. તો આ એક નવી વસ્તુ આપણે શીખ્યા કે આખો ઓબ્જેક્ટ જ પાસ કર્યો. આ રીઝનથી બધા મોડેલ વધારે યુઝ કરે. ઓકે.